नमस्कार विद्यार्थी मित्रों, आपणे स्टैंडर्ड इलेवंथ में सैकंड यूनिट में रीड वन में ऑटोफेब टेक्नोलॉजी विषे बात करी थी। एनी अंदर जे नवीनतम टेक्नोलॉजी है एनु उत्तम उदाहरण रजू करी दू। हवे रीड टू नी अंदर पण एवी ज टेक्नोलॉजी विषे बात करी है जेनी अंदर पालनपुर मूळ वतनना पालनपुरना रहेवासी प्रणव मिस्त्री एमने एक खूबज नवीनतम टेक्नोलॉजी उपयोग करी अने अलग अलग वस्तुओं बनाई है जेना द्वारा आपणे एक ही नजरे मैसेज करी शकीए, मैसेज जोई शकीए, खीचामांथी फोन काढ्या वगर फोन करी शकीए, फोन उपाड़ी शकीए, वातो करी शकीए। आ बधी बाबत कई रीते शक्य छे ए माहिती आपणने आ पाठमां आपवामां आवी छे। पाठनुं नाम छे पालनपुर यूथ, यूथ एटले युवान, रीइन्वेंट्स द हम्बल वॉच। रीइन्वेंट्स एटले बनावी काढवू, हम्बल वॉच एटले एक अद्भुत घड़ियाड़। पालनपुरनो एक युवान एक अद्भुत घड़ियाड़ बनावी काढे छे, आवुं आ पाठनुं टाइटल छे। जोईए पहेलो पेरेग्राफ। प्रणव मिस्त्री, नेटिव ऑफ पालनपुर नॉर्थ गुजरात, शो केस द इम्पॉसिबली फ्यूचरिस्टिक वॉच गियर टू द वर्ल्ड। प्रणव मिस्त्री पालनपुरना मूळ वतनीए शो केस्ट एटले रजू कर्यू, बतावी दीधू द इम्पॉसिबली अशक्य लागती एवी ભવિષ્યની ઘડિયાળ ગિયર વિશ્વ સમક્ષ રજૂ કરી છે। તો અહીંયા નેટિવ એટલે થાય મૂળ, શો કેસ્ટ એટલે બતાવી દેવું, ઇમ્પોસિબલી એટલે અશક્ય, ફ્યુચરિસ્ટિક વોચ ભવિષ્યની ઘડિયાળ। તો પહેલા વાક્યમાં કહે છે કે પાલનપુરના મૂળ વતની પ્રણવ મિસ્ત્રીએ અશક્ય એવી ભવિષ્યની ઘડિયાળ ગિયર समग्र विश्व सामे रजू करी छे। मिस्त्री इज द हेड ऑफ थिंक टैंक टीम सैमसंग रिसर्च अमेरिका, हु हेज डिजाइन द डिजिटल वॉच दैट लेट्स यू चेक मैसेजिस विथ अ ग्लैंस और मेक कन्वर्जेशन 007 स्टाइल। ग्लैंस एटले थाय एक ही नजरे। मिस्त्री अत्यारे सैमसंग रिसर्च अमेरिका में थिंक टैम टैंक टीम आवी एक टीम है, सैमसंग कंपनी है, सैमसंग रिसर्च अमेरिका एवी कंपनीनु नाम है। ने ए कंपनी नी अंदर थिंक टैंक टीम आखे आखी एक टीम है जे मात्र ने मात्र टेक्नोलॉजी विषे विचारणाओ करे छे, अने ए टीमना ए हेड है, वड़ा है, के जेमने एक डिजिटल घड़ियाळ बनावी है जेनाथी तमे एक ज नजर में संदेशाओ चेक कर सको। ग्लेंस एटले एक नजरे, अने कन्वर्जेशन, कन्वर्जेशन एटले थाय वातचीत, 007 स्टाइल में तमे वातचीत कर सको। 007 स्टाइल एटले जेम्स बॉन्ड, जेम्स बॉन्डना मूवी बधाए जोया हशे, तो एमां जेम जेम्स बॉन्ड टेक्नोलॉजी उपयोग करे छे एवी टेक्नोलॉजी रियल में छे, अने ए रीते आपणे वात करी शकीए छीए। With gear, you are able to make calls and receive calls without even taking your phone out of your pocket, said Pranav Mistri. Pranav Mistri कहे छे, gear घड़ियारनो उपयोग करीने तमे लोको फोन करी सको छो अने फोन उपाड़ी सको छो। केवी रीते? Without even taking your phone out of your pocket, इतले के गियर नामनी घड़ियाळनो उपयोग करीने तमे तमारा खीचामांथी फोन बहार काढ्या विना फोन करी सको छो अने फोन उपाड़ी सको छो। त्यारबाद आगळ कहे छे, वेन ही वॉज अबाउट 11
ही यूज टू से हूँ मोटो थईने बहु नाम कमाईश. वेन आई ग्रो अप आई सेल अर्न अ लॉट ऑफ फेम, सेड हिज फाधर કીર્તિભાઈ. પ્રણવ મિસ્ત્રીના પિતાજીનું નામ છે કીર્તિભાઈ, અને કીર્તિભાઈનું ઇન્ટરવ્યૂ ક્યારેક લેવામાં આવ્યું હશે એટલે કીર્તિભાઈ કહે છે કે પ્રણવ જ્યારે 11 વર્ષનો હતો ત્યારે એ કહેતો હતો કે હું મોટો થઈને બહુ નામ કમાઈશ. એનું ઇંગ્લિશ થાય કે જ્યારે હું મોટો થઈશ, ગ્રો અપ એટલે મોટો થવું, ફેમ એટલે કીર્તિ, નામના, બહુ જ કીર્તિ કમાઈશ, નામના કમાઈશ. વી નેવર ન્યૂ ઇટ વિલ બી સો સૂન, અમને ખબર ન હતી કે આ બધું આટલું જલ્દી થઈ જશે. પ્રણવ વોઝ લાઈક એની અધર ચાઇલ્ડ, બટ ઇઝ આઈક્યુ પાવર્ડ હિમ ટુ ધ ફર્સ્ટ રેન્ક ઇન એવરી એકેડેમિક યર હી સ્પેન્ટ એટ વિવિધ લક્ષી વિદ્યા મંદિર પાલનપુર. પ્રણવ મિસ્ત્રી બીજા બધા બાળકોની જેમ જ હતો, પરંતુ એનો જે આઈક્યુ પાવર હતો, ઇન્ટેલિજન્ટ ક્વોટ્સ, એ આઈક્યુ પાવરને લીધે તેને પાલનપુરની વિવિધલક્ષી વિદ્યા મંદિર ખાતેના દરેક શૈક્ષણિક વર્ષમાં, એકેડેમિક યર એટલે શૈક્ષણિક વર્ષમાં, એને હંમેશા પહેલો જ નંબર મેળવ્યો હતો. હી વોઝ ગુડ ઇન એવરી એક્ટિવિટી, દરેક પ્રવૃત્તિમાં એ સારો હતો, બી ઇટ સ્ટડી, પછી અભ્યાસ હોય, મ્યુઝિક સંગીત હોય, ઓર સ્પોર્ટ્સ કે પછી રમત હોય. રમતમાં પણ નામ આપ્યું છે સ્પેશિયલી બેડમિન્ટન, એમાં એ ખૂબ જ આગળ પડતા હતા. ત્યાર પછી આગળ જોઈએ. હી સ્ટડીડ ઇન હિઝ મધર ટંગ ગુજરાતી એન્ડ લેટર જોઇનેડ નિરમા યુનિવર્સિટી અમદાવાદ ફોર હિઝ બીઈ ઇન કમ્પ્યુટર એન્જિનિયરિંગ, બેચલર ઓફ એન્જિનિયરિંગ, બીઈનું ફૂલ ફોર્મ થાય છે. તો તે તેમની માતૃભાષા ગુજરાતીમાં ભણતા હતા અથવા તો એમણે અભ્યાસ કર્યો હતો, અને પછીથી લેટર, LATER લેટર એટલે થાય પછીથી, તેમણે અમદાવાદની અંદર નિરમા યુનિવર્સિટીમાં બીઈ કોમ્પ્યુટર એન્જિનિયરિંગ તરીકે અભ્યાસ કર્યો હતો, જોડાયા હતા. હી વેન્ટ ઓન ટુ કમ્પ્લીટ હિઝ પોસ્ટ ગ્રેજ્યુએશન ઇન્ડસ્ટ્રીયલ ડિઝાઇન ફ્રોમ IIT મુંબઈ, વિચ અર્નેડ હિમ અ જોબ વિથ માઇક્રોસોફ્ટ ઇન હૈદરાબાદ એન્ડ અ પ્રેસિડેન્ટ્સ એવોર્ડ ફ્રોમ APJ અબ્દુલ કલામ. એમનું જે 12મા ધોરણ સુધીનો, એટલે કે ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક સુધીનો જે એમનો અભ્યાસ હતો, એ અભ્યાસ એમણે પાલનપુર વિવિધલક્ષી વિદ્યામંદિરમાં પૂર્ણ કર્યો. ત્યાર પછી અમદાવાદની નિરમા યુનિવર્સિટીમાં એમને બેચલર ઓફ એન્જિનિયરિંગ એટલે કે કોલેજનું શિક્ષણ પૂરું કર્યું, ગ્રેજ્યુએશનનું, અને પોસ્ટ ગ્રેજ્યુએશન એમને મુંબઈની IIT જે છે ત્યાંથી એમને ઇન્ડસ્ટ્રીયલ ડિઝાઇનનો મેઇન સબ્જેક્ટ રાખી એમનું પોસ્ટ ગ્રેજ્યુએશન પૂરું કર્યું હતું. ત્યાંથી તેમને હૈદરાબાદમાં માઇક્રોસોફ્ટ કંપનીમાં જોબ મળી હતી અને APJ અબ્દુલ કલામ દ્વારા એમને એવોર્ડ પણ આપવામાં આવ્યો હતો. હી સેડ, તેમણે કહ્યું, ફ્રોમ માય એન્જિનિયરિંગ ઇન કમ્પ્યુટર સાયન્સ ટુ માય માસ્ટર્સ આઈ વર્કડ ઓન વેરિયડ ફિલ્ડ્સ લાઇક ઇન્ટરેક્શન ડિઝાઇન, રોબોટિક્સ, કમ્પ્યુટર ગ્રાફિક્સ, HCI, AI, ઇન્ફોર્મેશન ગ્રાફિક્સ, ઇમ્બેડેડ સિસ્ટમ, સોશિયલ કોમ્પ્યુટિંગ એન્ડ ધ લિસ્ટ ગોઝ ઓન. તેમણે કહ્યું કે કોમ્પ્યુટર સાયન્સમાં એન્જિનિયરિંગમાં દાખલ થયો ત્યારથી લઈને અનુસ્નાતક થયો ત્યાં સુધી મેં વિવિધ ક્ષેત્રોમાં કામ કર્યું છે, જેવા કે ઇન્ટરેક્શન ડિઝાઇન, રોબોટિક્સ, કોમ્પ્યુટર ગ્રાફિક્સ, HCI, AI, આ બધા કોમ્પ્યુટર સોફ્ટવેરની માહિતી છે, ઇન્ફોર્મેશન ગ્રાફિક્સ, ઇમ્બેડેડ સિસ્ટમ, સોશિયલ કોમ્પ્યુટિંગ એન્ડ લિસ્ટ ગોઝ ઓન. અમને આમ યાદી ચાલતી જ રહેશે, એટલો બધો એમને અભ્યાસ કરેલો હતો. આઈ એક્સપ્લોર્ડ ધ ફિલ્ડ્સ વિથ ડિફરન્ટ પ્રોજેક્ટ્સ એન્ડ રિસર્ચ પેપર. મેં જુદા જુદા પ્રોજેક્ટ અને સંશોધન લેખોથી ક્ષેત્રો તપાસ્યા, અલગ અલગ એમને પ્રોજેક્ટ કર્યા અને રિસર્ચ પેપર એટલે સંશોધન પેપરથી એમણે અલગ અલગ ક્ષેત્રો તપાસ્યા હતા. એક્સપ્લોર્ડ એટલે તપાસવું અને ફિલ્ડ્સ એટલે ક્ષેત્રો. હિયર આર સમ ઓફ માય પ્રોજેક્ટ્સ ઇન બ્રીફ. આ રહ્યા મેં હાથ ધરેલા કેટલાક પ્રોજેક્ટ સંક્ષેપ્તમાં, બ્રીફ એટલે સંક્ષેપમાં. એમને જે બધા પ્રોજેક્ટ્સ તૈયાર કર્યા છે એ પ્રોજેક્ટ્સની અમુક માહિતી ટૂંકમાં એમણે અહીંયા રજૂ કરેલી છે. જોઈએ પહેલું, ટેલિટચ.
लेट्स यू टच एंड कंट्रोल थिंग्स फ्रॉम अ डिस्टन्स। टेलीटच तमे दूरथी वस्तुओं ने स्पर्श करी शको छो अने नियंत्रित करी शको छो। एमने जे पहेलो प्रोजेक्ट बनायो छे एनुं नाम आप्युं छे टेलीटच, जेना द्वारा आपणे वस्तुओं ने दूरथी स्पर्श करी शकीए छीए अने कंट्रोल करी शकीए छीए। सी थ्रू योर स्मार्टफोन्स कैमेरा, तमारा स्मार्टफोनना कैमेरामांथी जुओ। एंड कंट्रोल एवरीथिंग यू सी ऑन द स्क्रीन बाय टचिंग इट। अने स्क्रीन ऊपर देखाती दरेक वस्तुने तमे नियंत्रित करी शको छो। એટલે તમારે મોબાઈલના કેમેરો હોય એ કેમેરામાંથી તમારે ભલે દૂરની ગમે તે વસ્તુઓ હોય એ વસ્તુને તમારે તમારી મોબાઈલની સ્ક્રીન ઉપર ખાલી જોવાની અને મોબાઈલથી જ ઓપરેટ કરી શકશો। કઈ રીતે તો થોડીક વિસ્તૃતમાં માહિતી આપી છે। નાવ યુ કેન ઇન્ટરેક્ટ વિથ યોર એપ્લાયન્સીસ ફ્રોમ અ ડિસ્ટન્સ ઇન અ ફન વે। હવે તમે તમારા ઉપકરણો સાથે દૂરથી રમતા રમતા ક્રિયાપ્રતિક્રિયા કરી શકો છો। ઇન્ટરેક્શન, ઇન્ટરેક્ટ એટલે જોડાવું અથવા ક્રિયા પ્રતિક્રિયા, એપ્લાયન્સીસ એટલે ઉપકરણો, ઘરની અંદર જે ઉપકરણો હોય છે, ટીવી છે, એલાર્મ છે, મ્યુઝિક પ્લેયર છે, એસી છે, આ બધી વસ્તુઓને દૂરથી બેઠા બેઠા પણ હેન્ડલ કરી શકાશે રમતા રમતા, ફન વે, જ્યારે તમે રમત રમતા હોય એવી રીતે। ટીવી, એલાર્મ, મ્યુઝિક પ્લેયર, ઓપન ધ ડોર, ટર્ન ઓફ ધેટ લાઇટ જસ્ટ બાય ટચિંગ ઇટ ઓન સ્ક્રીન। માત્ર સ્ક્રીન ઉપર સ્પર્શ કરવાથી દૂર બેઠા બેઠા તમે દરવાજો બંધ કરી શકો, એસી ચાલુ કરી શકો, પંખા ચાલુ બંધ કરી શકો છો, મ્યુઝિક પ્લેયર ચાલુ બંધ કરી શકો છો, લાઇટ ચાલુ બંધ કરી શકો છો। આ બધું તમારે ખાલી તમારી મોબાઈલની સ્ક્રીન ઉપર જોવાનું, જેમ કે તમારે પંખો ચાલુ કરવો છે તો મોબાઈલની સ્ક્રીન ઉપર તમારે ફેન રાખવાનો અને પછી એ ફેન માટે તમે ઓન બટન દબાવો એટલે ફેન આપોઆપ ચાલુ થઈ જાય, ફેન આપોઆપ બંધ થઈ જાય, આવી એમને ટેકનોલોજી ડેવલપ કરેલી છે। ટેલિટચ લેટ્સ યુ ઇન્ટરેક્ટ વિથ યોર વર્લ્ડ વિથ ટચ ફ્રોમ અ ડિસ્ટન્સ। ટેલિટચ તમને દૂરથી માત્ર સ્પર્શથી તમારી દુનિયા સાથે પ્રત્યાયન કરાવી શકે છે, ઇન્ટરેક્ટ એટલે જોડાવી શકે છે, એની સાથે ક્રિયાપ્રતિક્રિયા કરાવી શકે છે, દૂર બેઠા બેઠા ખાલી એક સ્પર્શની તમારે જરૂર છે। તો આ એમને જે પહેલું ડેવલપ કરી છે, પહેલી ટેકનોલોજી, એનું નામ આપ્યું છે ટેલિટચ। હવે બીજી જે ટેકનોલોજી છે એનું નામ છે સ્પર્શ। હવે એ શું છે તો જોઈએ। સ્પર્શ લેટ્સ યુ કોન્સેપ્ચ્યુઅલી ટ્રાન્સફર મીડિયા ફ્રોમ વન ડિજિટલ ડિવાઇસ ટુ યોર બોડી એન્ડ પાસ ઇટ ટુ અધર ડિજિટલ ડિવાઇસ બાય સિમ્પલ ટચ જેસ્ચર। સ્પર્શ પ્રત્યક્ષીકરણથી મીડિયાને સ્પર્શ ચેષ્ટાઓ માત્રથી એક ડિજિટલ ડિવાઇસમાંથી બીજા ડિજિટલ ડિવાઇસમાં તબદીલ કરી આપે છે। હવે સ્પર્શ એ શું છે તો કોન્સેપ્ચ્યુઅલી એટલે તમારે આની અંદર કોઈ પણ વસ્તુને માત્ર તમારે માની લો કે ડેટા ટ્રાન્સફર કરવો છે તો તમારે એ ડેટા ટ્રાન્સફર એક ડિજિટલ ડિવાઇસમાંથી પહેલાં તમારી બોડીમાં પેસ્ટ થાય અને તમારી બોડીમાંથી અધર ડિજિટલ ડિવાઇસમાં માત્ર સ્પર્શ નામનું જે ચેષ્ટાઓ છે, જેસ્ચર છે, મુદ્રા છે, સ્પર્શ નામની મુદ્રા, એના દ્વારા તમે એક વસ્તુને બીજી જગ્યાએ કોપી કરી શકો છો। તો હવે આ કઈ રીતે બને તો સપોઝ તમારે એક મોબાઈલ છે અને મોબાઈલમાંથી ફોટોગ્રાફ્સને કોપી કરી અને કોમ્પ્યુટરમાં કે લેપટોપમાં પેસ્ટ કરવા છે તો તમારે જેટલા ફોટાને કોપી કરવા છે એ બધા ફોટાને તમારે ખાલી સ્પર્શ કરવાનો છે એટલે બધે બધા તમારા બોડીમાં સ્પર્શ પેસ્ટ થશે અને પછી તમે ત્યારે લેપટોપને સ્પર્શ કરો એટલે બધા ફોટા લેપટોપમાં પેસ્ટ થઈ જશે। તો બહુ જ સિમ્પલી એમને ડેટા બનાવ્યો છે કે આમ તમે આમ ચપટી ભરીને ફોટા લઈ લીધા અને આમ નાખી દો તો પણ એ રીતે ફોટા જતા રહે છે। આવી એક ટેકનોલોજી પણ એમને બનાવેલી છે। ત્યારબાદ ટચ, વેધર યુ વોન્ટ ટુ કોપી ફ્રોમ લેપટોપ, ટીવી, સ્માર્ટફોન, ઈ બુક રીડર એટસેટ્રા। તમારે લેપટોપમાંથી, ટીવીમાંથી, સ્માર્ટફોનમાંથી કે ઈ બુક રીડરમાંથી જે વસ્તુને કોપી કરવી છે એને માત્ર સ્પર્શ કરો। નાવ ઇટ ઇઝ સેવ્ડ કોન્સેપ્ચ્યુઅલી ઇન યુ। હવે તે પ્રત્યક્ષીકરણની રીતે તમારા ઉપકરણમાં, સોરી, તમારે જે વસ્તુને બીજે ચોંટાડવા માગો છો એને તમારે કોપી કરી લેવાનું છે। સ્પર્શ જે કંઈ નકલ કરવું હોય કે જ્યાંથી કરાવવાના હોય ત્યાં મોકલવાના હોય તે બાબતને સ્પર્શ આધારિત ચિહ્નો તરીકે વાપરે છે। એટલે તમારે અહીંયા એવું કહેવા માગે છે
કે તમારે જે કોઈ પણ વસ્તુને કોપી કરવી છે એ બધે બધી વસ્તુઓને તમારે ખાલી સ્પર્શ કરવાની છે. એને સ્પર્શ કર્યા પછી શું થશે? હવે તે પ્રત્યક્ષીકરણની રીતે તમારા ઉપકરણમાં સાચવી શકાય છે. એટલે કોન્સેપ્ચ્યુઅલી પ્રત્યક્ષીકરણની રીતે એ તમારામાં પહેલાં સેવ થઈ ગયું. નેક્સ્ટ, ટચ ધ ડિવાઇસ યુ વોન્ટ ટુ પેસ્ટ. પછી તમારે જે જગ્યાએ પેસ્ટ કરવું છે એને સ્પર્શ કરો. સ્પર્શ યુઝિસ ટચ બેસ્ડ ઇન્ટરેક્શન એઝ એન ઇન્ડિકેશન ફોર વોટ ટુ કોપી ફ્રોમ વેર એન્ડ વેર ટુ પાસ ઇન. ઇન્ડિકેશન એટલે સૂચન. હવે જે લાસ્ટ લાઇન છે, લાસ્ટ સેન્ટેન્સ છે, એને જોઈએ. ત્યારબાદ તમે જે ચોંટાડવા માટે અથવા તો કોપી કરવા માગતા હોય તે ડિવાઇસને, પ્રતિયુક્તિને સ્પર્શ કરો. સ્પર્શ જે કંઈ નકલ કરવું હોય કે જ્યાંથી નકલ કરવાના હોય, જ્યાં મોકલવાના હોય, તે તમામ બાબતને સ્પર્શ આધારિત ચિહ્નો તરીકે વાપરે છે. ઇન્ટરેક્શન, ક્રિયા પ્રતિક્રિયા. તો સ્પર્શ શું કરે છે? તો યુઝિસ ટચ બેઝડ ઇન્ટરેક્શન, માત્ર સ્પર્શ આધારિત ચિહ્નો તરીકે. ઇન્ડિકેશન એટલે સૂચન, ચિહ્નો તરીકે એ તમારી અંદર તમારા બોડીમાં જે સેવ થાય છે, અને પછી તમારે એને જે જગ્યાએ પેસ્ટ કરવાનું હોય ત્યાં તમે એને સ્પર્શ કરો, એટલે આપોઆપ એ પેસ્ટ થઈ જાય છે. ટૂંકમાં, તમારે કોપી કે પેસ્ટ કરવા માટે બ્લૂટૂથ જરૂર પડતી હોય છે, અથવા જેન્ડર જરૂર પડે, અથવા કેબલની જરૂર પડતી હોય છે, કોઈ પણ એપ્લિકેશન્સની જરૂર પડે છે. જ્યારે આની અંદર કેવું છે, માત્ર સ્પર્શ. તમારે બધે બધું જેટલું કોપી કરવું છે બધું પહેલાં તમારા બોડીમાં કોપી થઈ જાય, અને પછી તમે જ્યાં અડો ત્યાં એ પેસ્ટ થઈ જાય. તો આટલું સરળતાથી તમે કોપી પેસ્ટ કરી શકો છો. ત્યારબાદ આગળ જોઈએ સનફ્લાવર. ત્રીજું એમનું મોડ્યુલ છે સનફ્લાવર. સનફ્લાવર લેટ્સ અસ ટ્રેક ધ સન. સનફ્લાવર આપણને સૂર્ય ક્યાં છે તે દર્શાવે છે. ટ્રેક, સૂર્ય ક્યાં છે એનું સ્થાન દર્શાવે છે. ઇટ ઇઝ એન આર્ટિફિશિયલ સનફ્લાવર. તે કૃત્રિમ સૂર્યમુખી છે. આર્ટિફિશિયલ એટલે કૃત્રિમ. વિથ સિમ્પલ ઓપી એએમપી 741 સર્કિટ એન્ડ ફોટો સેન્સર હી વોઝ ક્રિએટેડ અ સનફ્લાવર વિચ વુડ મૂવ વિથ ધ સન. તેમણે એક સાદા ઓપી એએમપી 741ની સર્કિટ અને ફોટો સેન્સરની મદદથી સૂર્યમુખી બનાવ્યું છે જે સૂર્યનો માર્ગ દર્શાવે છે. એટલે એમણે સામાન્ય સર્કિટનો ઉપયોગ અને ફોટો સેન્સરનો ઉપયોગ કરી એક સૂર્યમુખી, કૃત્રિમ સૂર્યમુખી બનાવ્યું છે જે સૂર્ય ક્યાં ગતિ કરે છે એ દર્શાવે છે. એટલે જેમ સૂર્ય ગતિ કરતો જાય એમ જે સનફ્લાવર છે એ ફરતું જાય. ધો લેટર ધ કોન્સેપ્ટ વોઝ વેરી એફિશિયન્ટલી યુઝડ ઇન સોલર પેનલ્સ એટ હિઝ ઇન્સ્ટિટ્યૂટ એઝ ધ પેનલ કુડ ગેટ ધ મોસ્ટ એફિશિયન્ટ એંગલ ઇચ ટાઈમ. છતાં પણ પાછળથી આ વિભાવના ખૂબ જ અસરકારક રીતે તેની સંસ્થાની સૌર પેનલમાં વપરાઈ, કે જેની જેથી દરેક સમયે આ પેનલ ખૂબ જ અસરકારક પરિણામ આપે તે રીતે સૂર્ય સામે રહી શકે. એટલે એની કંપનીમાં સૂર્ય પેનલ, સૌર ઉર્જા માટે જે વપરાતી સોલર પેનલ કહેવાય, એની અંદર આનો સારો એવો ઉપયોગ થયો. કારણ કે સોલર પેનલમાં શું હોય, પેનલ સૂર્ય સામે રહે તો વધારેમાં વધારે ઉર્જા કન્ઝમ થાય. હવે એ ઉર્જા મેળવવા માટે સૂર્ય ક્યાં છે એની ગતિ તો હોવી જોઈએ, કારણ કે ફોરેન કન્ટ્રીની અંદર વાદળછાયું વાતાવરણ વધારે હોય છે. તો એ રીતે એ સૂર્યને ટ્રેક કરી અને વધારેમાં વધારે પ્રમાણમાં પેનલ કઈ દિશામાં રાખવી એ એંગલ મેળવવા માટે આનો ઉપયોગ થાય છે. નેક્સ્ટ છે સિક્સ સેન્સ. છેલ્લું એમનું ડિવાઇસ છે. સિક્સ સેન્સ ઇઝ અ વિયરેબલ જેસ્ચર ઇન્ટરફેસ ધેટ ઓગમેન્ટ્સ ધ ફિઝિકલ વર્લ્ડ અરાઉન્ડ અસ વિથ ડિજિટલ ઇન્ફોર્મેશન એન્ડ લેટ્સ અસ યુઝ નેચરલ હેન્ડ જેસ્ચર ટુ ઇન્ટરેક્ટ વિથ ધેટ ઇન્ફોર્મેશન. સિક્સ સેન્સ એ હાવભાવથી સંચાલિત પહેરી શકાય તેવું સાધન છે. વિયરેબલ જેસ્ચર, પહેરી શકાય તેવું, અને જેસ્ચર એટલે હાવભાવથી, ઇન્ટરફેસ એટલે સંચાલિત, ઓગમેન્ટ, ઓગમેન્ટ એટલે થાય સાધન, ધેટ ફિઝિકલ વર્લ્ડ અરાઉન્ડ અસ વિથ ડિજિટલ ઇન્ફોર્મેશન. એટલે જે સિક્સ સેન્સ છે એ હાવભાવથી સંચાલિત પહેરી શકાય એવું ઘરેણું છે, સાધન છે, જે આપણી આસપાસના ભૌતિક જગતમાં ડિજિટલ માહિતી ઉમેરે છે અને તે માહિતી આદાન પ્રદાન કરવા આપણે આપણી સ્વાભાવિક રીતે જ હાથથી કરાતા હાવભાવનો ઉપયોગ કરી શકીએ છીએ.
એટલે તમારે ખાલી માહિતીને આદાન પ્રદાન કરવી હોય તો ગળામાં એક સિમ્પલ જેસ્ચર જેવું ઘરેણું એટલે પેન્ડલ જેવું પહેરવાનું હોય છે, એનાથી તમે માહિતીનું આદાન પ્રદાન કરી શકો છો. તો જેસ્ચર એટલે શરીરના અંગ હલાવી કરવામાં આવતો ઇશારો અથવા હાવભાવ ઇશારા. વિયરેબલ, વિયરેબલ એટલે થાય પહેરી શકાય તેવું. ત્યાર પછી ઇન્ટરફેસ એટલે પ્રતિયુક્તિ પદ્ધતિ. ઓગમેન્ટ એટલે ઉમેરવું. આગળ જોઈએ, બાય યુઝિંગ અ કેમેરા એન્ડ અ ટાઇની પ્રોજેક્ટર માઉન્ટેડ ઇન અ પેન્ડન્ટ લાઇક વિયરેબલ ડિવાઇસ, સિક્સ સેન્સ સીઝ વોટ યુ સી એન્ડ વિઝ્યુઅલી ઓગમેન્ટ એની સરફેસ ઓર ઓબ્જેક્ટ્સ વી આર ઇન્ટરેક્ટિંગ વિથ. તો હવે અહીંયા એવું કહેવા માગે છે કે હવે માહિતી આદાન પ્રદાન કરવા માટે ગળામાં કેમેરા અને પ્રોજેક્ટર ફિટ કરેલા હોય છે, તેવા લટકણિયા જેવા પહેરી શકાય તેવા ઘરેણાનો ઉપયોગ કરીને તમે જે જુઓ છો તે સિક્સ સેન્સ જોઈ શકે છે, અને આપણે જે સપાટી કે સાધનથી આદાન પ્રદાન કરતા હોઈએ તેને આપણે જોઈ શકીએ એ રીતે ઉમેરે છે. હવે એકચ્યુઅલમાં આખે આખું શું કહેવા માગે છે તો હવે એને વિસ્તૃતમાં સમજીએ. તો કેમેરા અને પ્રોજેક્ટર આ બંનેને પેન્ડેટ લાઇન વેરેબલ ડિવાઇસ, પેન્ડલ જેવું પહેરી શકાય એવું સાધન હોય એને ગળામાં પહેરી લેવામાં આવે છે. માઉન્ટેડ, માઉન્ટેડ એટલે બેસાડેલું હોય છે, ગળામાં પેન્ડલ હોય અને એ પેન્ડલમાં આમને નાનો એવો કેમેરો અને પ્રોજેક્ટર બેસાડેલા હોય. એ શું કરે છે તો કે સિક્સ એન્ડ સીઝ વોટ યુ સી, તમે જે જુઓ છો એ બધે બધું એ પેન્ડલ જુએ છે, કેમેરાનું કામ કરે છે, એ બધે બધું રેકોર્ડ કરે. એન્ડ વિઝ્યુઅલી ઓગમેન્ટ્સ એની સરફેસ ઓર ઓબ્જેક્ટ્સ, સરફેસ એટલે સપાટી અને ઓબ્જેક્ટ્સ એટલે વસ્તુ, વી આર ઇન્ટરેક્ટિંગ વિથ, પછી કોઈ પણ સપાટી હોય કે કોઈ પણ ઓબ્જેક્ટ હોય જેની પ્રતિક્રિયા સ્વરૂપે એ ત્યાં પ્રતિબિંબિત કરે છે. એટલે ટૂંકમાં કહેવાય એવું માગે છે કે સપોઝ તમારે તમારો કોમ્પ્યુટર ખીચામાંથી બહાર કાઢવો નથી તો તમારે કોઈ પણ સરફેસ, સપાટી હોય કે દિવાલ હોય, એ દિવાલની સામે તમે ઊભા રહો એટલે આખે આખું પ્રોજેક્ટર એ દિવાલ ઉપર પડે, એ દિવાલ ઉપર પ્રતિબિંબ હોય, ત્યાંથી તમે કોલ કરી શકો, તમે વિડીયો પ્લે કરી શકો, ગેમ રમી શકો, એ બધે બધું સરફેસ ઉપર તમને દેખાય. શેની મદદથી દેખાય? તો ગળામાં તમે જે કેમેરો અને પેન્ડલ પહેર્યું હોય ને એની મદદથી. ઇટ પ્રોજેક્ટ્સ ઇન્ફોર્મેશન ઓન ટુ સરફેસ વોલ્સ એન્ડ ફિઝિકલ ઓબ્જેક્ટ્સ અરાઉન્ડ અસ એન્ડ લેટ્સ અસ ઇન્ટરેક્ટ વિથ ધ પ્રોજેક્ટેડ ઇન્ફોર્મેશન થ્રુ નેચરલ હેન્ડ જેસ્ચર, આર્મ મૂવમેન્ટ ઓર અવર ઇન્ટરેક્શન વિથ ધ ઓબ્જેક્ટ ઇટસેલ્ફ. આ તમને કઈ રીતે મદદ કરે છે? તો માહિતીને આપણી આસપાસની સપાટી હોય, દિવાલ હોય, ભૌતિક વસ્તુઓ હોય એના ઉપર પાડી બતાવે છે, એટલે એના ઉપર એ દેખાય. અને હાથના હાવભાવ દ્વારા, હાથના હલનચલન દ્વારા કે જે તે પદાર્થ સાથેના વ્યવહારથી આ દર્શાવાયેલી માહિતી સાથે આદાન પ્રદાન કરી શકાય છે. તો આનાથી શું થાય? તો કોઈ પણ પ્રોજેક્ટ ઇન્ફોર્મેશન છે, તમારી માહિતી છે, એને તમે સરફેસ, સપાટી ઉપર, દિવાલ ઉપર કે ફિઝિકલ ઓબ્જેક્ટ, ભૌતિક વસ્તુઓ કોઈ પણ તમારી આજુબાજુ હોય એના ઉપર એ પ્રતિબિંબ દેખાય અને એની સાથે તમે ઇન્ટરેક્ટ, વ્યવહાર કરી શકો છો. પ્રોજેક્ટેડ ઇન્ફોર્મેશન થ્રુ નેચરલ હેન્ડ જેસ્ચર, અને એ પણ પાછું સ્પર્શ કરીને નહીં, ખાલી હાથના હાવભાવથી, હાથના મૂવમેન્ટથી, અને ઇન્ટરેક્શન વિથ ઓબ્જેક્ટ ઇટ સેલ્ફ. અને જે ઓબ્જેક્ટ્સ છે, વસ્તુઓ છે, એ વસ્તુઓ ઉપર જ તમે એનાથી હાવભાવ દ્વારા તમે ફેરફાર કરી શકો છો. તો ટૂંકમાં કહેવાય એવું માગે છે કે તમે માની લો કે કોઈ જગ્યાએ ગયા અને ત્યાં ફોટોગ્રાફ પાડવો છે તો આપણે શું કરીએ છીએ? કેમેરાનો, મોબાઈલનો ઉપયોગ કરીએ છીએ. ત્યાં તમારે મોબાઈલનો ઉપયોગ નહીં કરવો પડે, મોબાઈલને બહાર પણ નથી કાઢવાનો. તમે ગળામાં જે પ્રોજેક્ટર પહેરેલું છે, પેન્ડલ પહેરેલું છે, એની સામે તમે આમ હાથ રાખશો એટલે એ વસ્તુનો ફોટોગ્રાફ પડી જશે, એ ફોટોગ્રાફ તમારા મોબાઈલમાં સેવ થયો. હવે એ ફોટોગ્રાફને તમારે દિવાલ ઉપર પાડવા છે ઓબ્જેક્ટ તરીકે, સોરી, કોઈ ઓબ્જેક્ટ ઉપર તમારે જોવા છે ફોટા ઝૂમ કરીને, તો તમારે ખાલી દિવાલની સામે ઊભું રહેવાનું એટલે દિવાલ ઉપર મોટા મોટા ફોટોગ્રાફ દેખાશે. એને ઝૂમ કરવા હોય તો ખાલી ઇશારો કરવાનો છે, બે હાથથી ઝૂમની તમે એક્શન કરશો એટલે ફોટો આપોઆપ ઝૂમ થઈ જશે, તમારે સ્પર્શ પણ નહીં કરવું પડે. પછી આગળ કહે છે, સિક્સ સેન્સ એટેમ્પ્ટ્સ ટુ ફ્રી ઇન્ફોર્મેશન ફ્રોમ ઇટ કન્ફાઈન્ડ બાય સીમલેસલી ઇન્ટરેક્ટિંગ ઇટ વિથ
रियालिटी एंड थस मेकिंग द एंटायर वर्ल्ड योर कम्प्यूटर. सिक्स सेंस ज्यां पण माहिती संग्रहित होय त्यांथी सातत्यपूर्ण रीते वास्तविकता साथे अनुबंध जाळवीने मुक्त करावे छे अने आ रीते समग्र विश्वने तमारा कॉम्प्यूटरमां ए रजू करे छे. तो अहींया जे शब्दो आप्या छे एना उपर नजर करिए. कन्फाइन एटले थाय नियंत्रित करवू. सीमलेसली एटले सातत्य रीते खामी रहित. अने इंटीग्रेट ઇન્ટિગ્રેટેડનો ગુજરાતી થાય સમાવેશ કરવો. તો આ રીતે સિક્સ સેન્સ ક્ષતિરહિત માહિતીને તમારી અંદર સોરી જે એનું પેન્ડલ છે એ પેન્ડલની અંદર એનો સમાવેશ કરે છે અને આખી દુનિયાને તમારું કોમ્પ્યુટર બનાવી દે છે. એટલે કે તમને ક્યાંય એવું લાગે જ નહીં કે તમે ટેકનોલોજીથી દૂર છો. સમગ્ર વિશ્વને તમારા કોમ્પ્યુટરમાં રજૂ કરી દે છે. અને આ ટેકનોલોજી બહુ ઉત્તમ છે. યુટ્યુબ ઉપર તમે ખાલી પ્રણવ મિસ્ત્રી કરીને સર્ચ મારશો તો તમને એના ઘણા બધા સારા સારા વિડીયો જોવા મળશે. અને જેમાં તમે આ જે ટેકનોલોજી કીધી છે એ ટેકનોલોજીને તમે ઉત્તમ રીતે જોઈ શકશો કે આ ટેકનોલોજી શું છે. પાઠની અંદર તો તમને ખાલી એની માહિતી આપી છે એટલે તમને એવું થાય કે આ શું છે, પણ જ્યારે તમે એને જોશો તો તમને વારંવાર એ વિડીયો જોવાની ઈચ્છા થશે કે આટલી સરસ ટેકનોલોજી એને કઈ રીતે બનાવી હશે. હવે જે વર્ડ આપ્યા છે એના ઉપર જોઈએ. પહેલો શબ્દ છે ઇન્ટરેક્શન, એટલે થાય વાતચીત, કોમ્યુનિકેશન. રોબોટિક્સ એટલે રોબોટિક. એઆઈ જેનું ફૂલ ફોર્મ આપ્યું છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી. એક્સપ્લોડ એટલે શોધ કરવી, સર્ચ કરવું, તપાસવું. એપ્લાયન્સીસ એટલે સાધન સામગ્રી, યંત્રો. જેસ્ચર એટલે હાવભાવ. ઇન્ડિકેશન એટલે સૂચક. ઓગમેન્ટ્સ એટલે ઉમેરો કરવો. કોન્સેપ્ચ્યુઅલી એટલે એક વિચાર. એમ્બેડેડ એટલે કોઈ પણ વસ્તુની અંદર ફિક્સ કરેલું, સમાયેલું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રણવ મિસ્ત્રીએ આપણને અલગ અલગ ચાર જે એના પ્રોજેક્ટ્સ છે એની માહિતી પ્રણવ મિસ્ત્રીએ જે બનાવેલી છે એ રજૂ કરી છે. ટેલિટચ, સ્પર્શ, સનફ્લાવર અને સિક્સ સેન્સ.